અત્યારે તારાણાની જગ્યામાંથી વાળાની માલિકા બેઠી છે ને, પણ એક દી સમય એવો આવ્યો મારી મેલડીને વાતું રાખવી હૈસી મારી ઉગતડીને વાતું રાખવી હૈસી એ મારા બાપ જહાના યાહુડની વિચારવા જેવી વાત છે. આ વસનિયા માએ બુટીઓ માંગ્યો અને અશોકિયા માએ માંગ્યો. બુટિયાની મને માયા લેગી બુટિયા લડી જા મને બુટિયાની મને માયા લેગી મને બુટિયા ના યા મને પીવા મને લડી જા મને બુટિયા ના મને લેવા બેટા કદા અક્ષર સારો તો સરસ ડોક્ટર નો બની ગયા. અને બેટા જો તૂટેલી નો હાથી દો અને જો દવાખાનાના ખાટલે બેટા જો માથે હાથ ફેરવવા નો આવું ને તેની મને જહા દોહાની મને બેર લઈને મને કોઈ લાગ્યો હમણે મારી તાતુ ગીત લગાડુરી લાઈ મારા વસનિયા મારે તારા મખે મારે બુટીઓ જમવો મારે જહલાઈ મેલડી દે. બેટા મારા પહુડાવનું કામ કરવું એટલું નહીં પણ મારું નામ લઈને કદાચ જગતમાં સપની દે અને જો દુખિયાના દુઃખ નો હેરી લઉં ને તેથી મને જહા દોહાની મને મેળવી હોય. સોફિયા આજ પ્રતાપ મારી મેરડીનો છે. મોટા મોટા શુભા સલામો કરે છે ને પ્રતાપ મારી મેરડીનો, પણ કદાચ છે મારી મેરડી હામો દોર રાખ અને કદાચ જો વૈદાગના હોય અને બેટા જો એને જો ડગલું ભરવા દઉં ને તેથી મને મેરડી મને કોઈ તારા વિશ્વાસ આમ જો મોતના મોઢામાં રખડતા હોય મોતના મોઢામાં, પણ બેટા કદાચ મોતના મોઢાની માલિકાથી સાંભળે થાલા કલિયાની નાગની ઓ પણ બેટા હું મેરડી ઈ કહું છું
અને હામળદાસની દેવી કહું છું, ડોહલાની દેવી કહું છું, બાપ કેહાની દેવી કહું છું. મારા બાપ કેહાનું એક નબળું પાણી એ જગતમાં નબળાને ખબરા મેં કહી રહ્યા છે. કદાચ તારા પીવા માથે આમાં સોના બાદલા કદાચ દે જાય બધે જાય અને હાથ કરે અને જો સિસોડો બાજડો મળી અને જો ખબરે ન આવું ને એ તેથી તો મને મેરડીને મને ખોઈ લાગી જાય. એ ભવાનીની દીવી મરી પિતાના રાવની કોટડાની જગ્યા માથે મારા બાપ ભગવાનની દેવી મારા બાપ કાના મારા બાપ દેવસી જેસી દેવી મળી હમાય અમારી દેવસીની વસ્તી આમ જો ઓછી રાહુના પાડે મારી નાજને દુઃખ થતું હોય અને આજ કદાચ મારી પાવાની દેવીના મરડે મારી નાચ તને ટપોરો મારતી હોય મારા બાપ ભગવાનની દેવી રેવા દે અરે બેટા મારી વસ્તી માંથી આંગળી સીધે અને જો તલવારનો હિસાબ ન લઉં ને તો મને આંગળીની દીવી મને ખોઈ પડી જાય. મારી થાના કડિયાની નાગણી મારા બાપ ભગવાનની દીવી કોટલાની જગ્યા માથે મારી મેરડીનો પંજો છે હો. અને બેટા કોઈ નાવા જાગે મેખા જાગે અને બેટા જો કોટલાનો તો સીમાનો સાનવા દઉં આમળે જહો ફોડે લે એક આશરો તમારો એક આશરો તમારો દેતી ન જકારો તને વિનય હાથ જો ફોડે લે કારણ કે ભાઈ દુઃખની વાતું મરી દેવી સિવાય કોને કરવી મરવી
દુઃખની વાતું મારી દેવી શિવા ક્યાં જઈ કરવી મારા બાપ માજ માં ભજમાં અમુક દુઃખ એવા હોય ને માણા પાસે શું દુઃખ ગાવા ભાઈ માણા પાસે રોઈ માણાને આહાડા બતાવીને શું કરવું છે દુઃખ તો હૈયાની મારી તો હંગરી જાય ખાવા એ મારી પાવાની દેવી મારા બાપ માજમાં પજમાની દેવી અમે તો એટલું કહી શીખ રેવા દે બગીચામાં ફેર પડી ગઈ બગીચામાં ફેર પડી ગઈ મારી દેવી સુલેવા આવા દુઃખ દેખાડ મારી પાવાની દેવી માજમાં પજમાની અરે આવા દુઃખ દેખાડ મારે ભાઈ તારા બગીચાના ફૂલડા કરમાઈ જાય તારે દીક બધી ખુજાય મારી દેવી તારા બગીચાના ફૂલડા કરમાઈ જાય મારી રેવા દે ને ભૂખ હોય તો સહન થાય તરત સહન થાય ટાઢ સહન થાય તડકો સહન થાય આ દુઃખ સહન થતા નથી મારા બાપ માગ બાપ જ બની મારી ભૂલ મેં ખાલી હોય તારી નો હોય અમને ખબર છે દીવીમાં દોહ નો હોય દોહ વસ્તુ નો હોય પણ મને રેવા દે મારી જાતી દીધું એ ઓલું સકલું એક એક તણખું લઈ આવીને માળો ભેગો કરે ભાઈ એક એક તણખું ભેગું કરીને માળો બનાવે પણ એ માળો જ્યારે વિખાય ને તો એ બહુ દુઃખ થાય મારી દીદી બહુ દુઃખ થાય મારા માગમાં બજમાની દીદી અરે हमरे બોલ્યા જડ સૈડો પાછું વેરે વનાણું નહીં હીરા પાત્ર નો સંગડો થયો મહાજડ સુખી ગયો માસલો કેવતમાં કીધું છે મારા મેરા મન ના હસલા તું કેમ સોયણ હરો તારી ચાચ કેમ ગઈ છે ઝૂકી કા તો તારી જોડલી તૂટી કા તો મેરા મન ગયો સુખી એ મારા મેરા મન ના હસલા
તું કેમ છો અણહરો તારી ચાંચ કા ઝુકી ગઈ કાતો તૂટી તારી જોલડી કાતો મેરા મણ ગયો ઝુકી હસલો જવાબ આપે છે મારી જાન હું નથી અણહરો મારી ચાંચ નથી ગઈ ઝુકી ક્યાં મને કસંગાનો સંગ થયો મારી પાખું ગઈ કપઈ કસંગા માણસનો સંગ થઈ જાય ને નો રેવા દે ભાઈઓના નો રેવા દે હગાના એ નો રેવા દે નાચના નો રેવા દે દીવીના મારી નાચ વાલાહણની જગ્યા માથે પાવન વિકાનો બગીચો ને સેકાળ ગોબલની દીવી મેં વાલવેલી દીવી ને ધોઈડીની દીવી રસેકો છે આમળે પાલિયાનો દિશાજી હારેલ પાણી દુબલ ભાગ દુબળા હોય ને એટલે ગરીબની ગણતરી આ જગત નો કરે ભાઈ ગરીબની કોઈ રાહ ન જોવે અત્યારે તો દીવીની દયા છે બટકું રોટલો જણે છે એ મારા બાપ દેવજીની દીવી આ મારા બાપ રત્નની વસ્તી દુબળી છે તને ખબર છે કાંઈક તારા માથે ઓરતો રાખીને બેઠા છે તું જાણે છે અડી રેવા દે વસતીની રોયા પડી વસતીની રોયા પડી બરદી ઉડણ બલતી નહીં ઉડાળ બલતી નહીં સુલેવા રોવડાવ સ્વસ્તિને રેવા દે આહુડા પાળે જોતે થોડી સમય એવો હતો આ સૌજીનો રોતો તો મેં જોયો
મેલી અને ગયો ગયો મારી દેવી તું મને મેલી અને જાતી નહીં મને વિશ્વાસ છે પણ બેટા મારી રત્નની વસ્તીને કહું છું દેવજીની દેવીને કહેવા દિયો મને કવાની મને કા કરી મને કવાની મને કા કરી મને બતાવો સપની બોલી માંગી હો મળી ગયા કંકુની પથારી કરી છે હો યા કાબો લાખ પડવા દેતી નહીં કાબો લાખ પડવા દેતી નહીં ખબર છે હવે ધીરે ધીરે હવે થોડું કામ જો હરવે હરવે ગેર બદલાવો આલો વિહરે મરના ઓલા લગણા આવે નહીં મારા સંસમાં ભલા ઓય મને બહુમાય નો વિહરે લગણા આવે નહીં સંત પણ કાળી ઉન કમાણસા જેને બીજો ચડે નહીં રંગભાઈ આ તો ભલા માણાની ભલામણોની દેવી છે કોકી વડવા થઈ ગયા ને દેવીને ભલામણ કરી ગયા છે ને કે આપણા તો કેવા પૂન છે આપણે હદાઈને ખબર છે હારા પ્રતાપી ડોહલી આવનાઈ વડવા મારા બાપ ગોરમલે ભલામણ કરી છે મારા બાપ નાયાએ ભલામણ કરી છે કેસરી દીકરીએ ભલામણ કરી છે એ ભલામણથી દેવી છે ને આજે બોલી યાદ રાખ્યા છે બેટા જો મારી વસતી મારી નાત મારી વસતી બેટા એ જાજુ નો થાય તો કાઈ નહીં પણ એ ગાયના સિંગમાં તે રાયનો દાણો ઠેરાય આટલી વાર જો મારી વસ્તી ઠીક થઈ ગઈ અને કદાચ મારી પાવાની દેવી હામો તાર રાખે બેટા હા મારી આમળે મારી હાલા તળદીના હડકવાની પાલ ધન મળે ગુણિયલ ન્યા ગાય રીજવું મરીના હવે ઘડીક વાર બેસી જાવ ને હતા હેઠા બેસી મજા આવે હસી ગુણિયલ હોય અને ગાય રીજવી હસી રમાડી છે ઓલા મૂર્ખને શું મનાવી જેના હૈયે હોય ઘણો મેં પણ દેવી હાટું બહુ ગયો હતો ભૂખતો પોતાના ભાઈમાંથી વેળા પડી હતી
બાપ હતો ઈ વરદ દેવી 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 જગતો હતો પણ જાજા જહના મારા બાપ હામરદાસ ની દેવીની મળી વસતી ના યહુદા તે લુસી દીદા વસતી ના યહુદા બરાબર તે પણ મારી બોલી યાદ રાખજો બેટા મને માણાની બોલી નો બતાવતો હું હામરદાસ ની દેવી કવિ ડગલે હાઈલો જા બેટા અને એક દી તારી ગરીબ વસ્તીની જો માયા મેલી જો વેગરી જાવ ને તેની મને હામરદાસ ની દેવી મને ખોટ લાગી જાય અમારી કોઈ નથી તને ખબર છે નથી વાયુ નથી કોઈ વાલું ચાલવું બેટા મળે મરી માં પરમાની પડાયું દીદી છે ભાણો છે છોટે સગન પડ્યું શોકમાં મારી ના પડ્યું શોકમાં મળે જો કોઈ સગન ના પારતું સદણ પડ્યું શોકમાં ઈંગણા મુલી બેસાય મળે કોક સદણના પારખું તો એના મોઢા મળ થાય જાય એ મારા બાપ કાનવાના ભગવા દેખી જેવી મળે મારો બાપ કાનવો ભગવો ભેખ પહેરી એકલ મલક માં કામરૂ દે ત્યાંથી કોઈ દી પાછું જ ન આવે ફેરી ગયા આવો મલક કહેવાય ગુરાહવાપુરની જૂની જગત ધરાઈ ગામ છે ધરાઈ જૂની જગત અહીંયા અત્યારે તો ગામડે પછી તો નોકરી પેટી કાનવા બાબા હતા ભગવો ભેખ કરીને વ્યાઈ ગયા વાહે કોઈ નો રી હાહુ બે હતા મારી માં મીણા અને મનોહર મહિનો 6 મહિના 12 મહિના 2 વર્ષ અમારે જે મગારિયાપુર નો ઇતિહાસ છે ને એવો ઇતિહાસ 12 વર્ષના વાળા વીતી ગયા કોક નાયત હતી ને કોક હગુ હોય કીએ ને ભાઈ મીણા મનોહર 10-12 વર્ષના માણા વીતી ગયા દેવીની મસીલી માથે બાબા બાજી ગયા દેવીનું મસીલીનું મોઢું નથી ખોલ્યું જાજુ નહીં પણ પાલી પવાલીનો તાવો તો દિયો ભલા માણસ સમજ્યા જેવા શબ્દ
મીણા મનોહર તો એ બોલ્યા સાંભળો મારી નાય મારી પાસે જો માયા ન હોય મારી દેવી હાટુ બજારમાં જોરી વાળું ભીખ માંગુ મારી પાસે નહીં ભૂવો નહીં પઢિયા મારી દેવી ક્યાં કેમ જમાડવી કેમ જમાડવી હજી એ તમે ગોરાવા કુળમાં જાવ ને તો જોઈજો એ હગાવાળા હોય એને ખબર છે ગોરાવા કુળમાં બૈરા જાય ને પરણી એટલે તાવો મેલે એટલે નવું બૈરાને શેડવું પડે છે તારે હાલ તકમાં કોરી હાડી પેડી એક હાડી પેડી અને આજે માતાજીનો તાવો મેલાય ને એટલે નવું રહ્યું ને એ સ્ત્રીને એ વવારુને શેડવું પડે અત્યારે પણ મારી નાય કે કપોરો માર્યો મીણા મનોહરે કીધું મારી નાય મારી પાસે નથી ભૂવો નથી પઢિયાર મારી દેવીને જમાડું કેમ પણ તઈ મારી પાવાની દેવી બોલી મારી મીણા મનોહર મેલો તમારી હાથે તાવો મેલો મારા બાપ કાનવાના ભગવા ભેગની દેવી મારી માં મીણા મનોહરના હૃદયની દેવી કહેવાય ભાઈ